આ મહેન્દ્રા ટ્રેક્ટર શૈલેષભાઈ અને દકુભાઈને વેચવાનું છે। આખું ટ્રેક્ટર ઘર ઘરાવ છે, એક જ હાથે ચાલેલું, ક્યાંય પણ ડ્રાઇવિંગમાં આપેલું નથી અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે અને સેકન્ડ ઓનર જ ટ્રેક્ટર છે। પહેલા તમે તાત્કાલિક શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે। ટ્રેક્ટરની બધી માહિતી હું વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। ટ્રેક્ટર છે મહિન્દ્રા 295 સરપંચ અને આ ટ્રેક્ટર 40 હોર્સ પાવરનું જોવા મળશે અને સેકન્ડ ઓનર ટ્રેક્ટર છે। ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ મળશે, સાઇડ ગેર જોવા મળશે અને સાથે ઓઇલ બ્રેક પણ જોવા મળશે। મોડલ છે 2010-11 મોડલનું ટ્રેક્ટર। એન્જિન આખું કંપની ફિટિંગ 90% જેવું અંદાજિત આનું એન્જિન છે। ઓઇલ નવું નાખેલું છે, બેટરી સારી છે। વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ઘર ઘરાવ આખું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર। વાયરિંગ કંપનીનું ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં। ટાયર અંદાજિત 75% જેવા નવા નાખેલા છે અને ગુડિયર કંપનીના 13ના ટાયર છે। બાકી વધારે માહિતી માટે તમે શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો। કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત આ ટ્રેક્ટરની શૈલેષભાઈ અને દકુભાઈએ 2,30,000 રાખેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો દકુભાઈ શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી એક મેસેજ કરી દેજો, હું તમને યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ। તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે શૈલેષભાઈ દકુભાઈ નામ 9858 અથવા 7066 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।